ये पादरनी पनी हारे तुझे मारे बिना जोगना ये हाबीरा ये वाक यारे नागरने कुन इनाराज वे बिना ये वापर्त हाँ बिना हेवा परदेसी पंकिरा तमे तो मारा वीर जोविरा ये हाँ मारी बेन विदा पानी ना पाऊरे कुवना पावते से बिना महाराज रे करे ते पटिया राज जी बिना राज रे करे ते पटिया अरे मरगदा हाँ बहन आ सामने देखा ही पिंगलगढ़ नगरी से हाँ इन अंदर पटिया राजा राज करे भाई ये वो से नेता मैं क्या थी आओ सो पोकरण कर दिया वो पोकरण गट क्या हो हाँ ने अमाहो से एमा श्रीफर से अरे अरे पोकरण गट यहाँ यह श्रीफर वधर वाई बा किधू तो हुआ है अनमन बापन डेर ये नो वधर ना कर तो अनमन बापन डेर ये वधर वानु न थी तो सेनु से लग्न नु श्रीफर से सगाई नु ये क्या वा कलर नहीं हुआ कलर नो हुआ तो तमार बाइक ही है हाँ हगाई थेगी ना मारू ये उपाय छूट न थी अपन एटले तमने खबर न हुई ने અંદર જવામાં એક થોડીક ધ્યાન રાખજો શું એ બાપુ એક ખહુરિયું કૂતરું પાડ્યું છે એનું એક ધ્યાન રાખજો હારું તે સેતવી દીધો મને તો ઈ ઓન તો કઈ વાંધો નથી હમણાં થોડાક દી ત્યાં હું કોણ જાણે હડકાય કૂતરાની લાલ લાગી ગઈ શું હોય જેને આવે ને બટકા ભરે ભાઈ એની એક થોડીક ધ્યાન રાખજો કઈ વાંધો નહીં એમ તો હારું હો બેન કઈ વાંધો નહીં હવે તું જા ઘરે હા જાવ તમ તારે ઓ નિરાતે હા ભલે તમે કીધું એની ધ્યાન રાખજો ખગુડિયા આ દીદી બેન તારું ધ્યાન રાખજે ડેલી ને કલર મરવી દેજો કટાઈ ગઈ તમારી ડેલી હો ઓળખાણ થોડીક પડે એમાં કઈ એમાં કઈ લખ્યું છે કે તમે આ છો એમ તમે કોણ છો વાયા દરવાજે કોણ હોય ગુરખો હોય બીજું કોણ હોય કુંવર જેવું તો લાગતું નથી નક્કી તમે પ્રધાન લાગો છો પ્રધાન તમે પ્રધાન છો એ હારું હારું લ્યો દેખાય એ જોતી બાપુ બદલાવી નથી દેતા કોણ એમના રાજવી છે બાપુ ખબર નથી તમને હમણાં જ મુકાણા લાગો
પણ પેલા સરનામું બધું પૂછી લેવાય પછી નોકરી કરાય. દિવાળીએ કંટાળી ગયા આજ મેકાણા હોય પાછા. એવું પૂછી આવો મહારાજ ને. તમારી હાથ પેઢી નો દાદા તમે રેવા દો. અમે તને દાદા હૈ. કોણ? એક જો અમે બેઠા દાદા. હા. બીજો દાદા હું. હા. અને ત્રીજા હનુમાન દાદા. એલા ઈ દાદા ને એ ચોથો દાદો ક્યાંથી? ગોર દાદા. સૌ છોકરા કેટલા થોડાક હોય. તમને મંદ બુદ્ધિ લાગે છે. જવાબ દેવાનો હોય. હા જઈ આવો. પૂછી આવો કે કયું નગર છે અને કોણ એમના રાજવી છે. બોલો પ્રધાનજી. અરે પ્રધાનજી, આટલા સમયથી નોકરી કરો છો, હજી તમને ખબર નથી? જાઉ તમને છેલ્લી વાર કહી દઉં છું, આ પિંગલગઢ નગર છે અને રાજાપટી રાજ કરી રહ્યા છે. બાપુ એ સમજો પડકારો માર્યો ને એટલે તમારો લવો ફરી ગયો. કઈક બદલાનું, એક તો ઠંડો પવન, બાપુ રાઈડ મારે. એવું કઈ હોય નઈ, નગરી પિંગલ કે નગરી હોય અને ભઢિયાર રાજા હોય, મને એવું લાગે. પૂછી આવવાને આમું જોઈને હાલો પૂછી આવો. આવી ગયું ને. એમ હા દાદા, તમે ડુપ્લિકેટ હોય એવું લાગે. હા કેમ? એઠે નેરો પેન્ટ દેખાય છે જરાક ઢાકો. હવે બંધ થા, બંધ. તારા જેવા છે કઈ? મેં તો ઠેઠ ગોઠવણથી ચડાવ્યા પૈસા, વાડીએ પાણી વારવા જાતો. એવી રીતે દિવાળી ની આણિયા ધોતી બાપુ બદલાવ નથી દેતા. મહારાજ ને કે દાદા આવ્યા છે તમને મળવાની રજા માંગે. દાદા માં નો સમજે તો ભૂદેવું કેજે. હા જઈને તપાસ કરો. રાજી ના હોય તો રાજી ખુશી થી લાવો, રખડતા હોય તો શીખ દઈ રવાના કરો. તારા જેવો છો હું કઈ? આ થારી માં જો, થારી માં શું છે ખબર? કઈ લીલુડું નારિયેલ છે. વાઇબ્રેટ બંધ થાય તો તમારે વાત કરું ને. ફોન ફોન કરે ને પકડું. શ્રીફળ લઈને આવ્યો. શ્રીફળ લઈને? શ્રીફળ લઈને. હા એટલે રાજનાથ છો ને? રાજનાથ હોય ને. હાસુ હાસુ રાજનાથ. હા હા. ના ના, આમ રાજનાથ હોય જ ને. એમાં હમ ખાવાના ન હોય. લીલુડું નારિયેલ લઈને આવ્યો છું. બાપુ પૂછવા જાવજો, પગાર ઓછો દે, ધક્કા વધી જાય દાદા. ધક્કા ના તો પગાર દે. તું સમજું? તમે સમજણા તો ભારી હો. સમજણા નહી. હા સમજુ થોડો. એ કઈક બોલવા ગયા ત્યાં આવતો રહ્યો, ફરી કઈક રાડ નાખે ને મરી. એવું છે? તમારું થઈ ગયું બાકી? બાકી જ હોય ને. એવું? આ તો લીલું શ્રીફળ છે પણ આ તો મહારાજ ને કુંવર છે. કુંવર એ પાલા ની વાત નથી કરતો. દીકરા નું કઉ છું. દીકરા ની? દીકરો? હા દીકરા. દીકરા છે? કોઈ રાજ માં દેખું નથી. એ છે ક્યાંક પૂછતો આવું. પુત્ર નું કઉ?
પુત્ર અને ઈ હું એમાં કઈ ખબર નથી પડતી ના નામનો ગોદડા મને એમાં ખબર પડે ગોદડા ને એ બાપુ ને ખુશી આવો બાપુ બોલો પ્રધાનજી તમે હરું બોલો ને રાજનાથ જે દાદા તને રાજી ખુશી થી અંદર લઈ આવો હા વીર પ્રધાન ઓલા ભાઈ રાજ માં શું કરવા આવ્યા બાપુ જો તો બાપુ કબર જો તો કઈ લઈ નથી ગયા ઓલા ભાઈ આવ્યા હતા આપણા રાજ પણ તમારે ધ્યાન રાખવાનું એ બધું તમે હું તમને હું અહીંયા રાખ્યા પણ દાદા તમારામાં ધ્યાન દઉં કે ભાઈ નામ ધ્યાન બધે ધ્યાન રાખવું જોઈએ બધે કઈ આ કઈ સારી દેશમાં વૈંડો હા ચાર આંખું રખાય જો દાદા નોકરી કરવી હોય હા બાપુ એ કીધું અંદર જવાનું હા વાહ જે હોય પોસા ભારે હો એવું હા ને બાપુ જરા ડોકી તલવા કોગી દા ને તો તો ડોકું ખડી જાય એમ કાઈ વાંધો નહીં એમ જવા તો દે પેલા જોઈ તપાસ કરી લે કેવા મહારાજા છે કેવી નગરી છે જો કે અહીંયા જ ખબર પડી ગઈ પ્રધાન છે બહુ એ પ્રમાણે મહારાજી થી ચડિયાતા જાય છે તું જાતો ખરા હું અહીં ઊભો ખૂણા બાપુ દાદા દાદા આવડા પ્રધાન બાપુ તો હું તો ઝડપથી ફાટો ને કાને કામ હોય વહી જાહે અરે મહારાજ આજ બેંગલગઢના રાજા ભડિયાર ને ભૂદેવ તમારા ચરણોમાં નમણું કરે છે મહારાજ હા ભૂદેવ રાજા ભડિયાર પર તમને નમણું કરે છે ભૂદેવ પેલા તો મને એ રહી થાઓ પેલા તો મને એ જણાવો ભૂદેવ આમ કઈ તરફ થી આવી રહ્યા છો આમ કઈ તરફ જઈ રહ્યા છો ને બેંગલગઢ આવવાનું કારણ શું ભૂદેવ હા મહારાજ જો આવવા જવાની વાત કરતા હોય ને મહારાજ તો હું આજે પોકરણગઢ થી આવું છું મહારાજ પોકરણગઢ ના રાજા અજમલરાય એમની સુપુત્રી સગુણાનું લીલુંનું શિખર લઈને આપના રાજ્યમાં જિલ્લા આવ્યો છું મહારાજ ખમોશ ભૂદેવ ખમોશ આ નારિયલ તો કદા બી સ્વીકારવામાં નહીં આવે કારણ કે પોગરણ ગઢના રાજા અજમલ સાથે મારે 20-30 વર્ષ થી આ વેર છે એટલું નહીં 22-22 ના બોલા છે આ નારિયલ તો કદા બી સ્વીકારવામાં નહીં આવે અરે પ્રધાનજી આ ભૂદેવ ને ધક્કા મારી બહાર કાઢો એલા ધકાઈ માં તો ખરા પણ તું શું હાવ મહારાજ એટલા બધા ગરમ કેમ છે મને થોડી ખબર છે પોકરણગઢ માં તમે બાવર વાયવા છે શું વાત કરો છો યુદ્ધ કર્યું બહબાટી બોલાવી છે ને યુદ્ધ ની એ મેં હાંભળું ખરી હોય તમે યુદ્ધ કર્યું તેમ ઘોડા લઈને ગયા હતા પછી શું થયું કોઈને માર્યો કે ના માર્યો જોઈ ને કેટલાક માર્યા બે પગ કાપી નાખ્યા મેં શું વાત કરો છો બે પગ કાપી નાખ્યા ઉડાડી દીધા બે પગ પછી બે હાથે ઉડાડી દીધા હાથે કાપી નાખો માથું પછી દીકરાને કેડે ભટકાવી નાખો પ્રધાનજી આમ જો બાપુ એટલે બધા ગરમ કેમ છે સરસા વિચારણા કરી લઉં આમ જો પ્રધાનજી બાપુ ને એમ કયો ભૂદેવ બહુ કાળો કકડાટ કરે છે એનું વિચારીને જ આવ્યો હોય એમાં કઈ પૂછવાનું હોય જ નહીં શું કેહો ભૂદેવ બહુ કાળો કોકડાટ કરે છે એક વાર મળી લ્યો જો માની જાય ઠીક છે નહીતર હું મારા રસ્તે તમે તમારા રસ્તે અહીંયા શું કરશો એમાં નો સમજે તો મારે અહીંયા શું કામ છે અહીંયા અહીંયા મારે કાંઈ કામ નથી અહીંયા ઠીક છો તમે એ કઈ ઉપાધિ કરો માં તમે એક વાર પૂછી આવો પછી હમણાં બાપુ છે ને હું સૌ બાપુ બોલો પ્રધાનજી દાદા કેતા હતા એ કાળો કકરાટ કરી કે એક વાર આવા દો એને રાજી ખુશી થી અંદર લઈ આવો
બાપુ બાદતા નો તમને કહી દઉં બાદતા દાદા આવી રે પ્રધાન તરતા કરી દી હા ગોરાણી માં હમું જોઈને આલજો હા નકર હવે તપી ગયા લે એમ હા હમણા ટાટા પાડી દઉં ગરમ હે ગમેમ તો ભૂદેવ નું સંતાન સાંભળો મહારાજ પોકરણગઢનો રાજા અજમલરાય એમ કહેશે કે પિંગલગઢનો રાજા વડિયાર મારાથી ડરી ગયો મહારાજ એ તો બાયલો છે મહારાજ એ તો બાયલો છે રાજા વડિયાર નથી નમાલો કે કાયર કે સિંહના કરું શિકાર વાઘના કરું વેપાર ઉડતા પંખી પાડું વડિયાર મારું નામ છે ભૂદેવ આજે તમે ગોરનું સંતાન છો ને અને રાજા વડિયાર લાસાર થઈને ઉભો છે પાંચ કોઈ રાજપૂત નો દીકરો હોત ને આજ મારી શમશેર ચલાવી એના ધરતી મસ્તક જુદા કરી મારા ગઢી ને લટકાડું હમણાં જ થોડીક વાર માં તમે મારી ગાદી પર બિરાજમાન થાવ હમણાં મારો કુંવર બોલાવી આ નારિયેલ જીલાવડાવું છું પ્રધાનજી રાજ મારી રાજ કુંવર ને બોલાવો કેવાનું કઈ હોય અને કરવાનું કઈ હોય આવી રીતના નો કરે દાદા આમાં ધાર તો છે નહીં હું આમાં તમે ધાર વખત ડોકા કાપવાનો હોય હાલી નીકળ્યા હાવ હવે આમ જાવ પ્રધાનજી ભાઈ બાપુ એ શું કીધું હુકમ છે મારો તમારો નહીં દાદા તો બાપુ નો એવું છે હા તમે હે ને ખૂણા માં આવી જવાલો કેમ બાપુ થી નહીં તેજ છે હા બાપુ થી નહીં તેજ છે ઘોડી લઈને આવતા ફરી લત ના ના ઈ વાત બહુ સાચી તમારી હવે બોલાવો પ્રતાપ ને બરાબર આ સાઈડ માં કઈ બાજુ ભરો આમ રહો તમારે મને કેવાય મેં થોડો જોયો હતી મને ખબર હોય આવી પ્રતાપ હોય બાપુ ભેરા નોકરી કરો તો ખબર નથી મારા છોકરા હું લેવા દેવા મારા બાપુ હોય બોલાવો હાલો પગાર વધારી રહ્યો હમણાં દિવાળી કેટલો રૂપિયો હતો એ વધારો નો કહેવાય.